હવે હરેક ઘરમાં તહેવારો શરૂ થતા હશે તો નવી નવી મીઠાઈઓને બધું બનતું હશે. તો હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. તો અહીંયા આપણે ઘેવરની રેસીપી હું લઈને આવી છું, જેમાં એકદમ ઘાટી એવી આપણે રબડી બનાવીશું. સરસ એવી ચાસણી આપણે અહીંયા બનાવીશું, જે એકદમ જ પરફેક્ટ બનશે. અને જે ઘેવરનું જે બેટર છે એ આપણે એકદમ પરફેક્ટ કઈ રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અહીંયા બેટરનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે બેટર અહીંયા ઘેવરનું પરફેક્ટ બનાવશો તો જ તમારું આ રીતે ઘેવર સરસ રીતે બનશે. તો ઘેવર બનાવવા માટે સૌથી પહેલાં આપણે શરૂ કરીશું ઘેવરનું બેટર બનાવવાનું. તો ઘેવરનું બેટર બનાવવા માટે એક વાસણ તમારે લઈ લેવાનું છે. એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અહીંયા ઘી તમે આ રીતે રૂમ ટેમ્પરેચર ઉપર પીગળેલું હોય એવું તમારે લેવાનું છે. હવે આની અંદર એક બરફનો ટુકડો એડ કરીશું અને એને આ રીતે તમારે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. અહીંયા હલકા હાથે એક જ ડાયરેક્શનમાં તમારે મિક્સ કરવાનું, જ્યાં સુધી ઘી એકદમ સફેદ ના થઈ જાય અને મુલાયમ ના થઈ જાય ત્યાં સુધી તમારે અહીંયા આ રીતે બરફ ઘસવાનો રહેશે ઘીની સાથે. થોડુંક અહીંયા બરફ ઘસતા ટાઈમે હાથમાં બરફનો ઠંડો હાથ થઈ જશે, પણ તમારે અહીંયા જરા બી ઊભું નથી રહેવાનું અને આ રીતે બરફને ઘીમાં તમારે મિક્સ કરવાનું રહેશે. મેં એક આ રીતે મોટો બરફનો ક્યુબ લીધો છે. તમે 2-3 બરફના ક્યુબ તમે લઈ શકો છો. પછી આ રીતે બરફ તમારો અહીંયા ખલાસ થઈ જશે. પછી તમારે આ રીતે હાથેથી તમારે થોડુંક ઘીને આ રીતે સ્મૂથ બનાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ જ સ્મૂથ તમારે બનાવી દેવાનું છે. અહીંયા ઘીને આ રીતે થોડું મસળશો એટલે એકદમ ક્રીમીશ જેવું તમારું અહીંયા આ ઘી એકદમ બનીને રેડી થઈ જશે. અને આ રીતે એકદમ સ્મૂથ તમારે બનાવવાનું છે, જે રીતે એકદમ ક્રીમ જેવું તમારે બનાવી દેવાનું છે. હવે આની અંદર આપણે 1 વાટકી જેવું તમારે મેદો એડ કરવાનો છે અને એની સાથે 1 ચમચી જેવું ચણાનો લોટ એડ કરવાનો છે. અહીંયા ચણાનો લોટ આપણે એટલા માટે એડ કર્યો છે કે જે ઘેવર છે એનો કલર સરસ આવશે અને થોડા ક્રિસ્પી બનશે. પછી વિસ્કરની મદદથી તમારે આ લોટને ઘીની સાથે તમારે મિક્સ કરવાનું છે. ધ્યાન રહે કે વિસ્કરથી જ કરજો. જો ઘણી વખત હાથેથી કરવાથી હાથનો ગરમાશથી બી ઘી ગરમ થઈ જતું હોય છે, એટલે આપણે અહીંયા ગરમ નથી થવા દેવાનું, એટલે વિસ્કરથી કરજો. આ રીતે અધકચરો જેવો તમારો અહીંયા લોટ એકદમ બની જશે. પછી તમારે આની અંદર પાણી એડ કરવાનું છે. અહીંયા પહેલાં આપણે 1 વાટકી જેટલું એકદમ ચિલ્ડ પાણી લેવાનું છે. એકદમ જ ઠંડુ પાણી હોય એવું તમારે અહીંયા લેવાનું અને ગઠ્ઠા ન રહે એ રીતે પહેલાં મિક્સ કરવાનું છે. આ રીતે 1 વાટકી જેટલું એડ થઈ જાય પછી બીજી વાટકી આપણે પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. એટલે 1 કપ મેદાની સામે મેં અહીંયા 2 થી 2.25 કપ જેટલું એકદમ ચિલ્ડ પાણી લીધું છે. અને આ રીતે ગઠ્ઠા ન રહે એ રીતે તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. પછી તમે ચમચામાં આ રીતે બેટરને પાછળથી તમે ચમચામાં જોશો તો બેટર આ રીતે ચમચા ઉપર કોટ થયેલું હશે. ત્યારે તમારે સમજવું કે તમારું અહીંયા બેટર પરફેક્ટ છે. તો અહીંયા બેટર રેડી છે. તો હવે આ બેટરને આપણે ગાળવાનું છે. એટલે એક વાસણ લઈ લેવાનું, એના ઉપર તમારે આ રીતે કોઈ બી ગળણી કે જારી મૂકી દેવાની. એની અંદર બધું જ બેટર આપણે એડ કરી દેવાનું અને આ બેટરને આ રીતે તમારે ગાળીને રેડી કરી લેવાનું છે, જેથી લોટના કોઈ બી ગઠ્ઠા હશે એ બધા જ નીકળી જશે અને બેટર તમારું એ એકદમ સ્મૂથ બની જશે. આ રીતે બધું ગળાઈ જાય પછી આપણે આની અંદર 1 ચમચી જેવું લીંબુનો રસ એડ કરવાનો છે. મેં ગળણીમાં જ એડ કર્યો છે, જેથી એના અંદર લીંબુનો રસનો કોઈ બી કૂચા હોય એ બધું જ ગળણીમાં આવી જશે. પછી લીંબુનો રસ એડ થઈ જાય પછી તમારે બેટરને એક જ ડાયરેક્શનમાં 1 વખત મિક્સ કરી દેવાનું. અહીંયા લીંબુનો રસ એડ કરવાથી તમારે જે ઘેવર બનશે એની અંદર એકદમ સરસ એવી જારી પડશે. લીંબુનો રસ એડ કરવાથી બેટરમાં ખટાશ નહીં આવે, પણ ફક્ત એને સરસ જારી પડવા માટે આપણે લીંબુનો રસ એડ કર્યો છે. તો હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું, જેથી એ સરસ એવું ઠંડુ થઈ જશે. હવે અહીંયા જ્યાં સુધી આ બેટર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે રબડી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક પેનમાં આપણે પહેલાં થોડુંક પાણી એડ કરીશું.
પાણી એડ કર્યા પછી આની અંદર આપણે દૂધ એડ કરવાનું છે. મેં અહીંયા 1 લીટર જેવું દૂધ લીધું છે અને મેં અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. અહીંયા પાણી આપણે પહેલાં એટલા માટે એડ કર્યું કે દૂધ નીચે ચીપકી ન જાય, એટલા માટે તમારે થોડુંક પાણી એડ કરવાનું રહેશે. હવે દૂધમાં એક ઉભરો ના આવે ત્યાં સુધી તમારે આને સતત હલાવવાનું છે. ગેસની ફ્લેમ શરૂઆતમાં તમારે ફાસ્ટ રાખવાની છે અને એને સતત હલાવતા રહેવાનું છે. અહીંયા દૂધ થોડું હલકું ગરમ થાય પછી તમારે એક વાસણમાં 3 થી 4 ચમચા જેટલું તમારે દૂધ કાઢી લેવાનું છે. અહીંયા આપણે દૂધ સાઈડમાં કાઢી દેવાનું અને આ દૂધને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને તમે થોડી વારમાં તમે અહીંયા જોશો તો દૂધમાં આ રીતે થોડુંક તમારો ઉભરો આવી જશે. તમે જોઈ શકો છો કે થોડી વારમાં સરસ એવો ઉભરો આવી જાય છે અને એના ઉપર જે મલાઈ જામે છે એ તમારે સાઈડમાં કરતું રહેવાનું અને પછી અંદર આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. અહીંયા દૂધ સરસ એવું અડધું થઈ જાય એટલું તમારે અહીંયા પહેલાં દૂધને ઉકાળવાનું છે, એટલે સતત હલાવતા રહીશું. થોડી વાર પછી તમે જોશો તો દૂધ આ રીતે અડધું થયેલું તમને દેખાશે. જે આપણી પહેલાં ક્વોન્ટિટી હતી એનાથી થોડુંક અડધું થઈ ગયેલું હશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર સાકર એડ કરવાની છે. અહીંયા મેં અડધી વાટકી જેટલી સાકર એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. એટલે દૂધમાં સાકર એડ કર્યા પછી અને દૂધ સરખી રીતે સાકર ઓગાળી દે એટલું તમારે એકદમ પહેલાં ચડાવી લેવાનું છે. તો થોડી વારમાં તમે જોશો તો દૂધમાં સાકર સરસ એવી ઓગળી ગઈ હશે અને એના પહેલાં કરતાં બી થોડુંક દૂધ ઓછું થઈ ગયેલું હશે. ત્યારે તમારે એ ગેસને ફ્લેમ સ્લો કરી દેવાની અને જે આપણે સાઈડમાં દૂધ કાઢ્યું હતું એની અંદર આપણે 4 થી 5 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું અને મિલ્ક પાવડર દૂધમાં ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે જરા બી આપણું મિલ્ક પાવડરના ગઠ્ઠા નથી રહ્યા એ રીતે તમારે મિક્સ કરવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે દૂધની અંદર સાકર એકદમ સરસ ઓગળી જાય પછી તમારે આ મિલ્ક પાવડરવાળું દૂધ આમાં એડ કરી દેવાનું છે અને સતત તમારે હલાવતા રહેવાનું છે. આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની રહેશે અને અહીંયા સરસ એવી રબડી બને ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. અહીંયા સતત હલાવતા જ રહેવાનું. અહીંયા રબડી થાય છે ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સુગર સિરપ બનાવવા માટે કે ચાસણી બનાવવા માટે ગેસ ઉપર એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે 1 વાટકી જેટલી સાકર એડ કરીશું. અહીંયા ઘેવર બહુ ગળ્યું ન થઈ જાય એની માટે અહીંયા મેં 1 જ વાટકી સાકર લીધી છે. તમારે જો ચાસણી વધારે પસંદ હોય ગળી તો તમે 1/4 કપ જેટલી બી લઈ શકો છો. હવે પછી અહીંયા સાકર ડૂબે એટલું તમારે અહીંયા પાણી એડ કરવાનું અને ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને તમારે બધી સાકર ઓગળી જાય એટલું તમારે પહેલાં એને હલાવતા રહેવાનું છે. તો થોડી વારમાં તમે જોશો તો સાકર સરસ એવી બધી ઓગળી ગયેલી હશે આ રીતે. અને પછી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે એકદમ ચાસણી આપણે એને બનાવવાની છે. થોડી વારમાં આ રીતે ચાસણી ઉકળવા આવે પછી તમારે આને આ રીતે હલાયા વગર જ તમારે આને ચાસણી બનાવવા દેવાની છે. અહીંયા કોઈ આપણે તાર એડ નથી કરવાનો ચાસણીમાં, ફક્ત ચીપચીપી લાગે એટલું જ તમારે ચાસણી બનાવવાની છે. પછી આની અંદર થોડા કેસરના તાળ અને 5 ચમચી જેટલું એલચીનો ફ્લેવર એડ કરીશું જેથી ચાસણીમાં સરસ એવું સુગંધ અને સ્વાદ લાગે. તમારી પાસે કેસર એડ ના હોય અને જો તમારે એલચીનો પાવડર એડ ના કરવો હોય તો સ્કીપ કરી શકો છો. થોડી વારમાં જશો તો ચાસણી સરસ એવી ઘટ્ટ થતી તમને દેખાશે અને આ રીતે કેસર એડ કરી છે એટલે એનો કલર બી તમને થોડો ચેન્જ થતો હશે એવું લાગશે. થોડી વાર પછી તમે જોશો એટલે લગભગ 7 થી 8 મિનિટ પછી તમે જોશો તો ચાસણી આ રીતે તમને બનતી હશે અને થોડી ક્વોન્ટિટી એની તમને થિકનેસમાં જાડી લાગશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ચમચીમાં થોડીક આ રીતે ચાસણી લેવાની અને તમે આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી તમે જોશો તો તમને તાર બનતો હશે પણ એ તૂટી જતો હશે એવું તમને લાગશે અને થોડીક તમને એકદમ મધ જેવું ચીકણું લાગવા લાગે ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પછી આની અંદર આપણે 1 ચમચી જેવું લીંબુનો રસ એડ કરી દઈશું જેથી સાકર આપણે ચાસણી બનાવેલી છે એના પર ક્રિસ્ટલ ન જામે એની માટે લીંબુનો રસ એડ કરી દઈશું. તો અહીંયા આપણી ચાસણી બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તમારે આને
ઢાંકીને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને અહીંયા આપણી આ રબડી બી બની ગઈ છે. તમે જોઈ શકો છો સરસ એવી ઘાટી બી થઈ ગઈ છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર અડધી ચમચી જેવું આપણે એલચીનો પાવડર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમને જો આની અંદર કેસર પસંદ હોય તો કેસરનું થોડુંક દૂધ એડ કરી શકો છો, 1 થી 2 ચમચી જેટલું. તો અહીંયા આપણી સરસ એવી ઘાટી અને ફટાફટ રબડી બનીને રેડી થઈ જાય એવી આપણી અહીંયા રબડી બી રેડી થઈ ગઈ છે. તો આપણે અહીંયા આ રબડી રેડી થઈ ગઈ છે. તો રબડીને બી આપણે સાઈડ પર મૂકી દઈશું અને ઢાંકી રાખીશું. તો હવે આપણે અહીંયા રબડી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ઘેવરનું જે બેટર ફ્રીજમાં મૂકી છે એને બહાર કાઢી લઈશું. તો ઘેવરનું બેટર ફ્રીજમાં કાઢ્યા પહેલાં તમારે આ રીતે કોઈ બી વાસણમાં થોડોક બરફ લઈ લેવાનો અને જે ઘેવરનું બેટર છે એને તમારે આ રીતે બરફની ઉપર જ મૂકવાનું છે. ધ્યાન રહે કે બેટર અહીંયા ગરમ ના થવું જોઈએ, ચિલ્ડ જ તમારું આ બેટર રહેવું જોઈએ, તો જ તમારું અહીંયા પરફેક્ટ ઘેવર બનશે. અને અહીંયા ઘેવર બનાવવાનું આપણે શરૂ કરીએ. હવે અહીંયા ઘેવર બનાવવા માટે મારી પાસે આ રીતે સોસનો બોટલ છે. તમારી પાસે ના હોય તો તમે ચમચાથી કે તમને ચમચીથી ફાવતું હોય તો તમે કરી શકો છો. તો આ બેટરને આપણે સોસની બોટલમાં એડ કરી દઈશું અને ઘેવર બનાવવાનું શરૂ કરીશું. તો ઘેવર બનાવવા માટે મેં પહેલાં અહીંયાથી ઘી ગરમ કરવા મૂકી દીધું છે. તમે તેલ બી અહીંયા લઈ શકો છો. અને આ રીતે કોઈ બી તમારી પાસે કાઠલું હોય એ તમારે આ રીતે વચ્ચે મૂકી દેવાનું. તમારી પાસે જો આ રીતે કાટલું ના હોય તો તમે કોઈ બી તપેલીમાં બી બનાવી શકો છો, પણ થોડીક એ પહોળાઈમાં નાની હોવી જોઈએ. પછી બેટરને આ રીતે થોડાક આપણે ઉપરથી અને વચમાં જ તમારે બેટરને આ રીતે એડ કરતું જવાનું છે. ધ્યાન રહે કે જે એનો ઉભરો આવે અને ઉપર થોડોક નીચે ઠંડો થાય ત્યારે તમારે આ બેટરને આ રીતે વચ્ચે એડ કરવાનું છે. એક સાથે તમારે એડ નથી કરવાનું. આ પ્રોસેસ તમારે 20 થી 25 વખત તમારે કરવાનું રહેશે. જેટલી તમારે પતલી જાડી કરવી હોય એ પ્રમાણે તમારે બેટર એડ કરવાનું અને આ રીતે નીચે જાય ત્યારે તમારે બેટરને એડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે હું કેવી રીતે કરું છું, એ રીતે તમારે કરવાનું રહેશે. પછી લગભગ 20 વખત થઈ જાય પછી તમારે વેલણ કે કોઈ બી આ રીતે લેવાનું, એની વચ્ચે આ રીતે તમારે કાણું કરી દેવાનું અને આ રીતે એને થવા દેશું. પછી આ રીતે બધું થઈ જાય પછી તમારે આ રીતે કોઈ બી ચમચીથી આ રીતે થોડુંક પ્રેસ કરી દેવાનું ઘેવરને અને પછી સાણસીની મદદથી તમારે આ જે કાટલું છે એને એકદમ હલકા હાથે તમારે કાઢી દેવાનું રહેશે અને થોડીવાર માટે આને આ રીતે ચડાવવા દેવાનું રહેશે. પછી આ રીતે ચમચીની મદદથી તમારે બધું જ ઘેવરને બહાર કાઢી દેવાનું અને તમે જોઈ શકો છો કે એની અંદર જે જારી એકદમ પરફેક્ટ બની છે. મારી પાસે આ રીતે માટલાનું કટલું હોવાથી આ થોડાક પતલા ઘેવર બન્યા છે. તમારી પાસે જો પ્રોપર ઘેવર બનાવવાનું કાટલું હોય તો તમે વ્યવસ્થિત તમે જાડી બી બનાવી શકો છો. તો આ પ્રોસેસ તમારે ખૂબ જ મહેનતથી કરવી પડશે, થોડી પ્રેક્ટિસની જરૂર પડશે, તો તમારું અહીંયા ઘેવર પરફેક્ટ જ બનશે. તો આવી રીતે આપણે પહેલાં બધા જ ઘેવર બનાવીને રેડી કરી લેવાના. તો અહીંયા હવે આ રીતે પ્લેટમાં આપણે ઘેવર લઈ લઈશું. એની અંદર જે આપણે આ ચાસણી બનાવીને રાખી છે એ તમારે એડ કરવાની છે. એટલે થોડી 1 ચમચી જેવી તમારે ચાસણીને આ રીતે ઘેવર ઉપર તમારે એડ કરવાની છે. તમે જોઈ શકો છો કે હું જેવી રીતે કરું એ રીતે તમારે ઘેવરને ઉપર એડ કરવાનું છે. ચાસણી એડ થઈ જાય પછી જે આપણે રબડી બનાવેલી છે એ રબડીને બી આ રીતે ઘેવર ઉપર તમારે એડ કરી દેવાની છે. અને પછી ઘેવર ઉપર રબડી એડ થઈ જાય પછી ઉપર થોડાક ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દઈશું. તમારા મનપસંદના કોઈ બી અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે એડ કરી શકો છો. મેં અહીંયા કાજુ બદામ અને થોડા કેસરના તાર લીધેલા છે. તમે અહીંયા ગુલાબના પાંદડા બી લઈ શકો છો, જે તમને ગમે તમે લઈ શકો છો. તો અહીંયા આપણું હવે આ ઘેવર કેવું બન્યું છે હું તમને તોડીને બતાવું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી તૂટી જાય છે, એટલા જ આ ક્રિસ્પી બન્યા છે. અને રબડી સાથે તો આ ખાવાની બહુ જ મજા આવે છે. જો તમે રબડી સાથે ક્યારેય ઘેવર ન ખાધું હોય તો તમે જરૂરથી ઘેવરનું રબડી સાથે ટ્રાય કરજો. અહીંયા તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જે બેટર તમે બનાવવાનો છો એ પરફેક્ટ માપ સાથે અને એકદમ પરફેક્ટ બનેલું હશે તો તમારું ઘેવર એકદમ સરસ બનશે. વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા.
આજે આપણે બનાવીશું ઠંડો ઠંડો ખાવાની મજા આવે એવો આપણે શ્રીખંડની રેસીપી લઈને આવીશું. અહીંયા પરફેક્ટ શ્રીખંડ તમે કેવી રીતે બનાવશો, એકદમ બહાર જેવું જ અહીંયા બનીને રેડી થશે. અને અહીંયા એલચી ફ્લેવરનો શ્રીખંડ બનાવવાની છું. તો અહીંયા પરફેક્ટ શ્રીખંડ બનાવવા માટે તમારે દૂધમાંથી પહેલાં તમારે દહીં જમાવવાનું રહેશે. તો અહીંયા મેં 1 લીટર જેવું દૂધ લીધું હતું, ફૂલ ફેટવાળું. એને આ રીતે આપણે જે રોજ ઘરોમાં દહીં જમાવતા હોઈએ છીએ એવું જ દહીં જમાવીને રેડી કરવાનું છે. પણ અહીંયા દહીં તમે જે જમાવશો એ અહીંયા પાણીવાળું ન હોવું જોઈએ. આ રીતે દહીંના ગઠ્ઠા નીકળે એવું દહીં તમારે જમાવવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે રીતે હું ચમચીની મદદથી દહીં તમને બતાવું છું અને જે રીતે હું કાઢું છું એને અંદર બી તમને પાણી નહીં દેખાતું હોય. તો આ રીતે જરા બી પાણી અંદર દહીંમાં ન હોય એ રીતનું તમારે ઘટ્ટ જમાવીને રેડી કરવાનું છે. એકદમ મલાઈદાર દહીં તમારે જમાવીને રેડી કરવાનું છે. હવે આપણે દહીંને આવી રીતે કોઈ બી એક વાસણ લઈ લેવાનું. એના ઉપર તમારે આ રીતે જારી લઈ લેવાની રહેશે. કોઈ બી કાણાવાળી જારી હોય એ તમારે લઈ લેવાની. એની ઉપર આવી રીતે મલમલનું કોઈ બી કોટનનું કપડું હોય કાં તો પછી દુપટ્ટો હોય કોટનનું, એ તમારે આવી રીતે ચાયણા ઉપર મૂકી દેવાનું છે. અને એની અંદર આપણે બધું જ દહીં કાઢી દેવાનું છે. તમે જોઈ શકો છો કે તપેલીની અંદર તમે દહીં કાઢો ત્યારે જરા બી તપેલીની અંદર પાણીનો વધારે ભાગ જોવા તમને નહીં મળે. પછી આવી રીતે બધું જ કપડાને ચારે બાજુથી તમારે આવી રીતે પેક કરી દેવાનું. અને જેટલું પાણી તમારું દહીંમાંથી નીકળે એટલું પાણી તમારે કાઢી દેવાનું છે. બહુ અહીંયા દહીંને તમારે કપડામાંથી દહીં બહાર નથી કાઢવાનું, પણ ફક્ત એનું પાણી કાઢવાનું છે. તમે જોઈ શકો છો કે દહીંની અંદર પાણી ન હોવા છતાં બી એની અંદર આટલું પાણી નીકળ્યું જ છે. તો આ છાશને તમારે જો કોઈ બી શાક કે એમાં વાપરવું હોય તો તમે વાપરી શકો છો. હવે આપણે આ કપડાને આ રીતે પૂરું પેક કરી દેવાનું અને આ રીતે કોઈ બી વજનવાળી વસ્તુ તમારે મૂકી દેવાની છે. અને આ દહીંને આપણે 5 થી 6 કલાક માટે આવી રીતે જ રવા દેવાનું છે. પણ આ દહીંને તમારે બહાર નથી રાખવાનું. બહાર રાખશો તો ખાટું પડી જશે દહીં, તો તમને અહીંયા શ્રીખંડ ખાવાની મજા નહીં આવે. આપણે આ દહીંને ફ્રીજમાં મૂકી દેવાનું છે. અને આવી જ રીતે આપણે દહીં પર વજન રાખીને તમારે ફ્રીજમાં મૂકવાનું છે. ફ્રીજમાં રાખવાથી દહીં અહીંયા તમારું ખાટું નહીં પડે. એટલે 5 થી 6 કલાક માટે આપણે હવે આને ફ્રીજમાં મૂકી દઈએ. આવી રીતે કરવાથી વધારાનું પાણી દહીંમાં હશે એ બધું નીકળી જશે. હવે લગભગ જેવું 6 કલાક જેવું થઈ ગયું છે. મેં દહીં ફ્રીજમાંથી કાઢી દીધું છે. અને ઉપર જે વજનવાળી વસ્તુ મૂકી હોય એ તમારે આ રીતે લઈ લેવાની અને દહીંને આ રીતે કોટનના કપડામાંથી તમારે ખુલ્લું કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે દહીં અહીંયામાંથી સરસ એવું બધું જ પાણી નીકળી ગયું છે. અને દહીં તમને આ રીતે જે રીતે આપણું પનીર હોય છે એ રીતે તમને બનેલું દેખાશે. અને તમને હું કપડામાંથી બી બતાવું કે પાણી પડે છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે જરા બી અહીંયા પાણી નથી પડતું. હવે જે વાસણમાં તમારે શ્રીખંડ બનાવવાનું હોય એ વાસણની અંદર તમારે આ રીતે બધું દહીંને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો કે દહીં એકદમ જ આપણું ડ્રાય જેવું થઈ ગયું છે. આ રીતનું પનીર જેવું તમારું દહીં અહીંયા બનીને રેડી થઈ જશે. આવી રીતે થાય ત્યારે તમારે અહીંયા શ્રીખંડ બનાવવાનું રેડી કરવાનું રહેશે. જો વધારે પાણી લાગે તો દહીંને તમારે નીચવીને કપડામાં નીચવીને તમારે પાણી કાઢી દેવાનું રહેશે. હવે આની અંદર આપણે સાકર એડ કરવાની છે. હવે અહીંયા સાકર તમે માપ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. પણ અહીંયા જ્યારે દહીં આપણે બાંધીએ છીએ ત્યારે તમારું દહીં અહીંયા 1 લીટર દૂધમાંથી જમાવી હોય તો પછી અહીંયા દહીં તમારું 700 ગ્રામ જેવું થઈ જાય છે. એટલે કે 700 થી 800 ગ્રામ જેવું દહીં થઈ જાય. તો અહીંયા મેં 200 થી 250 ગ્રામ જેવી સાકર દળેલી લીધેલી છે. પછી અહીંયા તમારે સાકર આ રીતે એડ કરવાની. તમને જો વધારે પસંદ હોય તો 300 ગ્રામ બી લઈ શકો છો. હવે અહીંયા આપણે આવું કોઈ બી ચમચાની મદદથી કે આ રીતે ફેટવાનો ચમચો જે આવે છે સ્પેચ્યુલા, એની મદદથી તમારે સાકરને દહીંની અંદર પહેલાં હળવે હાથે મિક્સ કરવાનું છે. પહેલાં સાકરને તમારે એકદમ હળવે હાથે તમારે મિક્સ કરવાનું રહેશે. તમારે અહીંયા કોઈ બી બ્લેન્ડરનો ઉપયોગ કે કોઈ બી એવું મશીનનો ઉપયોગ નથી કરવાનો. જો એવું કરશો તો દહીંમાંથી પાણી છૂટશે અને ફરીથી અહીંયા તમારું એકદમ જ શ્રીખંડ જેવો ટેસ્ટ નહીં આવે. એટલે આપણે આવું ચમચાની મદદથી તમારે દહીંને હવે એકદમ જ શ્રીખંડ આપણું લીસું બને એ રીતે તમારે આને મિક્સ કરવાનું રહેશે.
તો તમે જોઈ શકો છો કે જે રીતે હું એક જ ડાયરેક્શનમાં મિક્સ કરું છું એ જ રીતે તમારે મિક્સ કરવાનું છે. થોડો તમને અહીંયા સમય લાગશે અને થોડીક હાથની તમારી કસરત તો થશે, પણ થોડું મહેનત કરવાથી તમારું શ્રીખંડ એકદમ બાર જેવું બનીને રેડી થશે. પછી થોડી વારમાં એકદમ જ એનો કલર થોડો ચેન્જ થઈ ગયેલો દેખાશે અને આ રીતે ચમચાની મદદથી તમે ચેક કરશો તો જરા બી અહીંયા પડશે નહીં. એટલું તમારે અહીંયા મિક્સ કરવાનું રહેશે અને એકદમ સ્મૂથ ક્રીમી જેવું આ શ્રીખંડ બનીને રેડી થવું જોઈએ. તમે જોઈ શકો છો કે એકદમ જ ક્રીમી જેવું અને એકદમ બાર જેવું લીસું શ્રીખંડ જે મળે છે એવું જ અહીંયા બનાવીને તમારે રેડી કરવાનું છે. હવે અહીંયા આપણે એલચીનો ફ્લેવર આપવાનો છે, ત્યારે તમારે આ સ્ટેજ ઉપર તમારે એલચીનો પાવડર એડ કરવાનો છે. તો અહીંયા હું અડધી ચમચીથી ઓછું હું એલચીનો પાવડર એડ કરું છું. તો અહીંયા આપણે 10થી 12 એલચી લેવાની અને એને આ રીતે વાટીને તમારે એકદમ પાવડર જેવું થાય એટલું વાટીને તમારે એડ કરવાનું છે. એલચી જ્યારે એડ કરો ત્યારે પિંચ ઓફ જેટલું તમારે અહીંયા જાયફળનો પાવડર બી એડ કરવાનો. જાયફળનો પાવડર એડ કરવાથી એલચીના શ્રીખંડમાં બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને એને આ રીતે તમારે મિક્સ કરી દેવાનું. અને તમે જોઈ શકો છો કે ફાઇનલી શ્રીખંડ બન્યા પછી તમે જોઈ શકો છો કે જરા બી આપણું અહીંયા પાણી પોચું એટલે કે પાણી જેવું એકદમ જ શ્રીખંડ નથી બન્યું. ચમચાની મદદથી આપણે ચેક કરીએ તો શ્રીખંડ એકદમ જ ચમચામાં ભરાઈ રહે છે, જરા બી પડતું નથી. એટલે કે મીન્સ કે અહીંયા તમારું શ્રીખંડ એકદમ સરસ એવું લીસું અને પરફેક્ટ બન્યું છે. હવે આ શ્રીખંડને આપણે એક વાસણમાં કાઢી દઈશું. તમારી પાસે જો શ્રીખંડનો કોઈ બી ડબ્બો હોય તો એમાં બી તમે કાઢી શકો છો. હવે આના ઉપર શ્રીખંડને એક વાસણમાં કાઢ્યા પછી થોડુંક એલચીના પાવડરથી આપણે ગાર્નિશિંગ કરીશું અને હવે આ શ્રીખંડને આપણે ફ્રીજમાં 2 કલાક માટે ઠંડુ કરવા મૂકી દઈશું, જેથી શ્રીખંડ સરસ એવું સેટ થઈ જાય. તો 2 કલાક જેવું થઈ ગયું છે. તો મેં ફ્રીજમાંથી શ્રીખંડને બહાર કાઢી દીધું છે અને શ્રીખંડને આપણે આ રીતે સર્વ કરીને તમે પછી ખાઈ શકો છો. તમે આ રીતે શ્રીખંડ એલચી ફ્લેવરનું તમે જરૂરથી બનાવજો. ઠંડુ ઠંડુ શ્રીખંડ ખાવાનું મન થાય તો તમે ઘરે ફટાફટ અને ઇઝી તરીકે બી બનાવી શકો છો. જ્યારે બી શ્રીખંડ બનાવો ત્યારે એટલું ખાસ ધ્યાન રાખવાનું કે ઇલેક્ટ્રિકની વસ્તુથી તમારે આને ફેટવાનું નહીં, નહીં તો પાણી જેવું તમારું અહીંયા દહીં બની જશે. તો તમે એકવારથી જરૂરથી આ શ્રીખંડ ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.